I'm Praveen Chauhan. Today we will learn the basic colors and shapes. મિત્રો તમને યાદ હશે કે આપણે આપણી દુનિયાની આસપાસ આપણા જીવનની અંદર કંઈક ને કંઈક વસ્તુ નિહાળતા રહીએ છીએ. આપણે માણસોને જોઈએ છે, વ્યક્તિઓને જોઈએ છે, કોઈ ગોળા છે, કોઈ શ્યામ છે, કોઈ કદરૂપા છે, કોઈ સૌંદર્યવાળા છે. પ્રકૃતિની ગોદમાં પણ તમે સૂર્યને ઉગતા જોયો છે. એ સૂર્યનો જે તમે રંગ જોયો તો સવારની પ્રભાતની અંદર એ સૂર્યની લાલીમાં એક અદ્ભુત પ્રકારની છે. તમે પૂનમના ચંદ્રને જોયો હશે, એ પણ ગોળાકાર છે. એની ચાંદની ભરેલી રાત કેટલી અદ્ભુત લાગે છે. અને એની સાથે તમે બીજનો ચંદ્રમા પણ જોયો છે, જેને આપણે ક્રેસેન્ટ મૂન કહીએ છીએ. તો એ સંદર્ભમાં આપણે જોઈશું કે આપણા જીવનની અંદર વિવિધ રંગો અને આકારો આપણી સાથે કેટલા બધા પથરાયેલા છે, આપણી સાથે જોડાયેલા છે. ટુડે વી વિલ લર્ન ધ ડિફરન્ટ કલર્સ એન્ડ શેપ્સ. સો ફર્સ્ટ ઓફ ઓલ we will concentrate on this is the circle which is red, and we will see that this is a circle, this is circle, this circle is red. આ એક વર્તુળ છે અને તે વર્તુળ કેવું છે? લાલ છે. મિત્રો તમે જુઓ છો કે આ ચોરસ છે અને એ ચોરસ લીલા રંગનું છે. ધીસ ઇઝ અ સ્ક્વેર. ધ સ્ક્વેર ઇઝ ગ્રીન. આ એક ચોરસ છે અને ચોરસ લીલા રંગનું છે. આ તમે જુઓ છો ત્રિકોણ છે અને ત્રિકોણને આપણે અંગ્રેજીમાં શું કહીએ છીએ? ટ્રાયેંગલ કહે છે. અને એ જે ટ્રાયેંગલ છે, ત્રિકોણ છે, કયા રંગનો છે? પીળા રંગનો છે. સો એનું આપણે જો વાક્યની રચનાની રીતે જોઈશું તો ધીસ ઇઝ અ ટ્રાયેંગલ. ધ ટ્રાયેંગલ ઇઝ યલો. આ એક ત્રિકોણ છે અને ત્રિકોણ પીળો છે. આપણે અંડાકારનું એક ઈંડું જેવું દેખાય છે અને એનો રંગ છે ભૂરો, અને એને આપણે અંગ્રેજીમાં ઓવલ કહીએ છીએ. ધીસ ઇઝ એન ઓવલ. ધ ઓવલ ઇઝ બ્લુ. આ એક લંબગોળ છે, આ એક અંડા આકાર છે અને અંડા આકાર ભૂરો છે. એ લંબગોળ ભૂરો છે. ધીસ ઇઝ બ્રાઉન અને દેટ ઇઝ રેક્ટેંગલ. ધીસ આર રેક્ટેંગલ. ધ રેક્ટેંગલ ઇઝ બ્રાઉન, અને બ્રાઉનને આપણે ગુજરાતીમાં કથ્થઈ રંગ તરીકે ઓળખીએ છીએ. આ એક લંબચોરસ છે અને એ લંબચોરસ કેવો છે? કથ્થઈ રંગનો છે. આ બાજુ આપણે જોઈએ છીએ એક ષટકોણ છે અને એ ષટકોણ કયા રંગનો છે? ઓરેન્જ કલરનો છે, અને એને આપણે નારંગી કલર તરીકે પણ આપણે ઓળખીએ છીએ. સો ધીસ ઇઝ ધ હેક્સાગોન. ધ હેક્સાગોન ઇઝ ઓરેન્જ. આ એક ષટકોણ છે. ષટકોણ નારંગી રંગનો છે, નારંગી છે. This circle gives the color reds, and that object, the name of the object is an apple. The apple is reds. Okay. ઓરેન્જ. તમે જોઈ શકો છો કે આ સંતરું છે અને સંતરાનો રંગ છે ઓરેન્જ. અને હવે આપણે જોઈશું પર્પલ. પર્પલ કલરમાં કયું ઓબ્જેક્ટ છે? રાઈટ, બ્રિંજલ, વેંગણ જે છે એ પર્પલ કલરનું છે. જાંબુડી કલરનો છે. આપણે જાંબુડા ખાઈએ છીએ, આપણને ખબર છે કે એનો રંગ કેવો છે. અને એવો જ રંગ અહીંયા વેંગણનો છે. આગળ જોઈશું આપણે. હવે 3 કલર છે, ગ્રીન, બ્લુ, યલો. અહીંયા આપણે જોઈશું એ જે પિક્ચર આપ્યા છે, એ જે ઓબ્જેક્ટ છે એ અલગ અલગ રંગના છે. તો એની અંદર ગ્રીન કલરમાં શું આવે છે આપણે જોઈએ છે તો જે લીફ છે, પાંદડું છે, તો એ કયા કલરમાં છે? ગ્રીન કલરમાં છે. અહીંયા એક નાનું ટોય છે અને બીજું આ બાજુ ટી શર્ટ છે. કયા રંગનું છે ટી શર્ટ? ટી શર્ટ આપણે જોઈ શકીએ છીએ. ઇટ ઇઝ બ્લુ. સો ટી શર્ટ ઇઝ બ્લુ. વેરી નાઇસ. ઇટ ઇઝ બ્લુ. અને અહીંયા આપણે વી આર સીંગ અગેન એ બનાના, એન્ડ બનાના ઇઝ યલો. બનાના ઇઝ યલો. વેરી નાઇસ, વેરી નાઇસ. એના સંદર્ભમાં થોડા બીજા આપણે ચિત્રો જોઈશું, અને ચિત્રોની સાથે જે કલર અને શેપ્સ છે, મતલબમાં જે રંગ છે અને જે શેપ્સ છે તેને આપણે જરા જોઈશું. આકાર અને ચિત્રોને આપણે અહીંયા જોઈ છે. પહેલાં ચિત્રની અંદર આપણે જોઈએ છીએ કે ચોરસ રંગનું છે. ચોરસ રંગની અંદર બીજું એક સર્કલ છે, પછી પાછું રેક્ટેંગલ છે, પછી ટ્રાયેંગલ છે અને ઓવલ છે. તો ચોરસ કયા? સ્ક્વેર છે. ઇટ ઇઝ અ સ્ક્વેર. ઇટ ઇઝ રેડ. ઇટ ઇઝ અ સર્કલ. ઇટ ઇઝ બ્લેક. It is rectangle. It is green. Again, this is a triangle. It is pink. This is again an oval. It is blue. તો મિત્રો હું માનું છું કે તમને સંપૂર્ણ રીતે
આ જે રંગો અને આકાર છે એ તમારા મગજની અંદર, તમારા માનસની અંદર બિલકુલ સમજપૂર્વક તમે એને ગોઠવી દીધા છે. હવે પછી જ્યારે પણ તમે કોમ્પ્યુટરની ભાષામાં જ્યારે કોમ્પ્યુટર શીખતા હોય ત્યારે તમારા મગજના સીપીયુની અંદર એને સેવ કરી લેજો, તો તમને ભવિષ્યની અંદર એ આકાર અને એ રંગો ભણવામાં તમને બહુ જ આનંદ આવશે. અને હું માનું છું કે હવે પછીની એક્સરસાઇઝમાં એની જે પ્રશ્નોત્તરી તમને કરવામાં આવશે તો એ પ્રશ્નોત્તરીમાં તમારા 100% માર્ક્સ આવવા જોઈએ. ધન્યવાદ. થેન્ક યુ. Dear students, now we will do the exercise for the chapter which we learnt. વાલા વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જે વિષય શીખ્યા તેનું સ્વાધ્યાય એટલે